અનેકો દિવાલ જે છે તે તૂટી ચૂકી છે। કાચા મકાનો જે છે તેને લઈને લોકોમાં પણ એક ભયનો માહોલ છે। જો પરિસ્થિતિ સામાન્ય ન થઈ, આ સ્થિતિ સામાન્ય ન થઈ તો તેમના મકાનને પણ નુકસાન અથવા તો ક્ષતિ પહોંચી શકે છે। તો પોરબંદરની વાત કરવામાં આવે તો ત્યાં એક મંદિર પણ ધરાશાયી થયું છે। દરિયા કિનારે આ મંદિર આવેલું હતું અને ત્યાં મંદિરની દિવાલો સુધી મોજા સતત અથડાતા હતા અને તેના કારણે આ મંદિર જે છે તેની દિવાલ પોલી પડી અને જમીનદોસ્ત થયું છે, ધરાશાયી થયું છે। દરિયા કિનારે આવેલું મંદિર ધરાશાયી। સ્થળ પરથી અમારા સંવાદદાતા મોહિત ભટ્ટ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે। મોહિત, પૂરી વિગતો, ત્યાંની પરિસ્થિતિ। જગદીશ, જે રીતે દરિયો છે આજ સવારથી બેકાબુ બન્યો છે ને તેને જોતા જે 150 વર્ષ જૂનું જે મહાદેવનું મંદિર હતું તે મંદિર અત્યારે ધ્વસ્ત થઈ ગયું છે। આ જે વહેણ છે તે વહેણના કારણે ધ્વસ્ત થઈ ગયું છે। આપ જે દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો કે જે રીતે અરબી સમુદ્રમાં જે ઘોઘવાટ જોવા મળી રહ્યો છે, જે રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે ને તેને જોતા 150 વર્ષ જૂનું મંદિર છે તે મંદિર અત્યારે ધ્વસ્ત થઈ ગયું છે। આપણી સાથે અહીં મંદિરના મહંત છે તેની સાથે વાત કરીશું। બાપુ, શું કહેશો, કેટલા વર્ષ આ જૂનું મંદિર છે, કઈ રીતે પડ્યું, શું કહેશો? બધા જૂનું સંસાર 150 પુરાતન 150 વર્ષ પુરાની મૂર્તિ થી ધર્મશંકર ને 7.5 વર્ષ ધરાશાયી થઈ ગઈ। હજી સુધી કોઈ જોવા નહીં આવ્યો। એ તમારે જે હવારમાં બેઠા હે ના મને જોવા આવ્યા હે, હવે તમારી જવાબદારી, બીજું હું શું કહેશો? વહીવટી તંત્ર કોઈ નથી આવ્યું? શું કોઈ તંત્ર રાતમાં દેખવા નહીં આવ્યો? કેમ કરીને જિંદગાની કાઢું છું બધી હે ના। હવે અહીંયા બધા હે ના હવે ટીવી ચેનલ વાળા એ બધું મારે મુલાકાત લેવા આવ્યા, બીજું હું સ્થાનિક અગ્રણીઓ છે, તમે શું કહેશો કે આ પ્રકારની સ્થિતિ છે? કેટલા વર્ષ જૂનું મંદિર છે આ? 150 વર્ષ, અંદાજિત 150 વર્ષથી જૂનું મંદિર છે। ભૂતેશ્વર મહાદેવનું મંદિર કહેવાય। અહીંયા જૂની સ્મશાન ભૂમિ છે। અહીંયા મામા સાહેબનું મંદિર હતું, હનુમાનજી મહારાજનું મંદિર હતું, ભૂતેશ્વર મહાદેવનું મંદિર હતું, ભૈરવનાથનું મંદિર હતું। પોરબંદરની અંદરમાં આવેલું મહાનમાં મહાન ભૈરવનાથનું મંદિર અને ભૂતેશ્વર મહાદેવ કહેવાતું, જૂનું સ્મશાન ભૂમિ કહેવાતું। અને આ મંદિરની અંદરમાં આ રાત્રે લગભગ 10 વાગ્યા આસપાસ ધરાશય થયેલું છે। મંદિર કોઈ વહીવટી તંત્ર નથી આવ્યું, શું કહેશો? વહીવટી તંત્રની તો કોઈ બહુ ખ્યાલ નથી, પણ અહીંયા કોઈ હજી સુધી કોઈ આવેલું નથી। જગદીશ, ગંભીર વાત છે કે જે મંદિર છે તે મંદિર ધરાશય થઈ ગયું છે અને ગઈકાલ રાતનું મંદિર ધરાશય થઈ ગયું છે, પરંતુ વહીવટી તંત્ર છે અહીં નોંધ સુદ્ધા પણ લેવા માટે આવ્યું નથી। એક તરફ તંત્ર એલર્ટ હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, કેબિનેટ મંત્રી કક્ષાના અધિકારીઓ છે તે સતત તેઓની નજર હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ ખરા અર્થમાં જે પ્રકારે આપ જે દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો કે જે મંદિર છે તે મંદિર ધરાશયી થઈ ગયું છે। જે પાણીના વેણના કારણે જે ધરાશય થઈ ગયું છે, જે રીતે મંદિરના મહંતનું પણ કહેવું છે કે તેમની દરકાર લેવા માટે કોઈ નથી આવ્યો। અત્યંત ગંભીર વાત આ કહી શકાય। આખી છત છે તે છત અહીં ધરાશય થઈ ગયું છે। હનુમાનજીનું આ મંદિર છે, આજે મંદિર આપને હું દેખાડવાનો પ્રયત્ન કરીશ કે અહીં મંદિર હનુમાનજીનું છે, પરંતુ આ મંદિરની છત છે તે છત ધરાશય થઈ ગયું છે અને હવે ત્યાં જવા માટેનો એક પણ રસ્તો નથી। સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ જો જાનહાનિ થઈ હોત તો કોની જવાબદારી, તે સૌથી મોટો સવાલ છે। કાટમાળ છે તે હજુ પણ સમુદ્રના તટ પર અહીં પડ્યો છે ને જે પ્રકારે દ્રશ્યો ગઈકાલે પણ જે રીતે જે બંદર વિસ્તાર છે ત્યાં જે બોટ છે તે બોટ છે તેમાં પણ 20 થી 25 બોટ છે તે તૂટી ગઈ હતી અને ત્યારે પણ તે લોકોનો પણ આરોપ હતો કે વહીવટી તંત્ર છે તે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં આવી નથી, તેને પૂછવામાં પણ આવ્યું નથી કે તેમની બોટનું શું થયું। અને બીજી તરફ જે પ્રકારે અત્યારે આપ દ્રશ્યો જુઓ છો કે જે સમુદ્ર તટ પર આવેલું મંદિર છે, 150 વર્ષ જૂનું મંદિર છે, જૂની સ્મશાન ભૂમિ આ કહેવામાં આવે છે ને, આ મંદિર અત્યારે ધરાશયી થઈ ગયું છે। તંત્રની જવાબદારી છે કે અહીંના મહંત છે કે જે એકલવાયુ જીવન જીવતા હોય છે તેને પૂછવા આવવું જોઈએ કે તેમને કયા પ્રકારની સ્થિતિ છે, તેમને કયા પ્રકારનું જે ખાસ કરીને કોઈ મદદની જરૂર છે કે કેમ। જે મેં આપને અગાઉ કહ્યું એમ સદનસીબે કોઈ જાનહાની નથી, પરંતુ જો જાનહાની થઈ હોત તો કોની જવાબદારી, એ પણ એક મોટો સવાલ છે। પરંતુ અત્યારે જે પ્રકારનો કાટમાળ છે તે અહીં જોવા મળી રહ્યું છે તેને જોતા સ્પષ્ટપણે કહી શકાય છે કે અરબી સમુદ્રનું જે વિકરાળ